नमस्कार, मॉर्निंग राउंडअप में आपनुं स्वागत छे। हूँ छू पंकज। बात करीशुं जगन्नाथजीनी जड़ यात्रा थी। एक सौ पिस्तालीसमी रथयात्रा पूर्व आज भगवान जगन्नाथ जी जड़ यात्रा योजा। पहली जुलाई अमदावाद में भगवान जगन्नाथ नगरचर्याए निकलवाना है, परंतु रथयात्रा पहलाना कार्यक्रमों एटला ज आकर्षक हो। जमालपुर जगन्नाथ मंदिरे भगवान की जड़यात्रा की तैयारी कर दी है। साबरमती नदी भूदर आरे गंगा पूजन थे और त्यारबाद 108 कड़श में जड़ भरी ने मंदिरे लावी पूजा विधि कराशे। त्यारबाद भगवान नो जड़ाभिषेक पण थशे। बड़दगाड़ा हाथी अने बेंडवाजा साथे आ जड़ यात्रा योजावानी छे, जेना पगले मंदिर में जोर शोर थी तैयारी थई रही छे। बीजी तरफ रथयात्रा की सुरक्षा ने लईने तंत्र अने शहर पोलीस बैठक पण योजी हती। तो साबरमती नदी भूदर आरे गंगा पूजन कर आज जड़यात्रा आयोजन है, जेमा गृहराज्यमंत्री हर्ष संघवी जोड़े। 108 कड़श में जड़ भरी ने भगवान जड़ाभिषेक थे। तो हाल मंदिर गर्भगृह थी मारा सहयोगी मानसी सोनी जोड़ाया छे। मानसी, हाल जड़यात्रा ने लईने केवी तैयारी त्यां जोवा मळी रही छे, केटला लोको त्यां पहोंच्या छे? जी पंकज, बिल्कुल जड़यात्रा ने लईने धामधूम थी अत्यारे तैयारी करवामां आवे छे। आप जोई शको छो भगवान जड़यात्रा माटेनी संपूर्ण तैयारी अत्यारे करवामां आवी रही छे। फूल थी भगवान मंदिर ने शणगारवामां आव्यो छे, साथे ज मंदिर नी बहार आ जल अभिषेक माटे संपूर्ण तैयारी करवामां आवी छे। बीजी बाजु सुरक्षा नी वात करीए तो सुरक्षा व्यवस्था नी पण संपूर्ण तैयारी छे, कारण के पोलीस पण तैनात छे अहींया मोटी संख्या में। बहार जे मंदिर नी बहारनो रस्तो छे त्यां बेरिकेडिंग करवामां आव्यो छे अने अत्यारे वहेली सवार छे एटले मंदिर में आराम थी भक्तों दर्शन करवा माटे आवी रह्या छे। महत्वनी बात छे कि रथयात्रा पहला जे जड़यात्रा छे ते रथयात्रा नो पहलो पड़ाव मानवामां आवे छे, कारण के जड़यात्रा थी हवे रथयात्रा नी तमाम तैयारीओनी शुरुआत करवामां आवशे। आजे भगवान नी जड़यात्रा निकलशे, साबरमती नदी में गंगा पूजन बाद त्यानुं पाणी लावामां आवशे, 108 जळनो अभिषेक भगवान ने करवामां आवशे अने त्यारबाद 15 दिवस माटे भगवान पोताना मामाना घरे जशे अने ते दरमियान मंदिर में रंगाचंग अने शणगारवानी कामगीरी हाथ धरवामां आवशे। जी मानसी, खास जड़यात्रा पहला मंदिर में कया प्रकार की पूजा विधि थती हो अने कोई भक्तजन अथवा तो मंदिर ट्रस्ट तरफ थी कोई त्या हो तो तेमनी साथे वाचित में तेमणे शुं कह्युं छे? जी, जड़यात्रा पहला जे खास अत्यारे तैयारी करवामां आवी रही छे ते आज तैयारी छे कि 108 जड़थी जे भगवाननो अभिषेक करवामां आवशे तेनी अत्यारे तैयारी करवामां आवी छे। अपना जे न्यूज़ 18 गुजरातीना माध्यम छे जे दर्शक मित्रों अत्यारे जोई रह्या छे तेमने पण आ खास वस्तु जणावानी के आखा वर्ष दरमियान भारतमांथी अलग अलग नदीना जळ अहीं एकत्रित करवामां आवे छे अने जड़यात्राने दिवसे भगवानने आ तमाम जळथी अभिषेक करवामां आवे छे अने त्यारबाद भगवान पोताना मामाना घरे जाय छे। पंकज, आ दृश्य है, दृश्यना मध्यम थी बतावानो प्रयत्न करीश। आप जोई शको छो अहीं तमाम जड़ ने आ नानी नानी शणगारेली माटलीओ छे तेमां एकत्रित करवामां आवे छे अने आजे अहीं जड़ाभिषेक भगवान नो करवामां आवशे। भगवान सुभद्राजी, बलभद्रजी अने भगवान जगन्नाथजी नो जड़ाभिषेक करवामां आवशे। हालमां अत्यारे तमाम जे मंदिर प्रशासनना लोको छे ते तैयारीओमां व्यस्त छे, जेथी वात करवानो अवसर नथी मळी रह्यो। जी मानसी, आप मारी साथे जोड़ायेला रहेशो। दर्शकों ने जणावी दीए के जड़यात्रा नी जे तैयारीओ छे ए मंदिर में जोवा मळी रही छे। 108 कड़श पाणी भरी ने जड़ अहींया लावामां आवशे अने भगवान नो जड़ाभिषेक अहींया करवामां आवशे। तो 108 कड़श साथे ज्यांथी जड़यात्रा निकळवानी छे त्यां संवाददाता विभु पटेल मारी साथे जोड़ायेला छे। विभु, जड़यात्रानी जे तैयारीओ छे अने एमां पण 108 जड़ कड़श में आ जड़ भरी ने लावामां आवशे ते जग्याए केवी तैयारीओ छे, केटला वागे आ जड़यात्रा निकळशे? पंकज, भगवान जगन्नाथनी 145મી રથયાત્રા અને રથયાત્રા પહેલા છે તે જળયાત્રા નીકળતી હોય છે। જળ લેવા માટે ગંગા પૂજન કરવા માટે સાબરમતી નદીના કિનારા ઉપર ગંગા પૂજન કરવામાં આવશે અને 108 કળશમાં જળ ભરી અને પછી નિજ મંદિર પરત ફરશે। આપને તૈયારી બતાવવા માંગીશ કે જે અત્યારે નિજ મંદિર છે એના પરિસરમાં અત્યારે 108 કળશને તૈયાર કરવામાં આવ્યા છે। આ 108 કળશ સાથે જ્યારે જળયાત્રા નીકળશે એટલે કે જળયાત્રા
पहला जे यात्रा होय छे भगवानी कोई पण कार्य होय छे तो गजराज तेमनी आगेवानी लेता होय छे एटले के गजराजनी साथे त्रण जे गाड़ा छे तेने पण शणगार करवामां आव्यो छे के जेमां भगवान ने बेसाड़ी अने लई जवामां आवशे साबरमतीना जे सोमनाथ भूदरानो जे किनारो छे त्यां गंगा पूजन छे ते करवामां आवशे। अत्यारे तैयारीओ जे चाली रही छे ते आपने बतावा मांगीश के आखा मंदिर परिसरमां जड़यात्रा आ वखतनी जे रंगे चंगे छे ते निकळशे कारण के छेला बे वर्ष तो कोरोनाना कारणे जे भक्तो जोड़ाई शक्या नहोता एक वर्ष रद्द थई हती ने बीजा वर्षे पण ज्यारे निकळ्या त्यारे भक्तो जोड़ाई शक्या नहोता त्यारे आज जे वखतनी रथयात्रा छे ते खूब ज धामधूमथी करवा माटे खूब ज मोटी संख्यामां भक्तो पण जोड़ावाना छे अने आ जे तैयारीओ छे ते आपने बतावीश। ભગવાન જગન્નાથ બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રને જે રથ જડયાત્રા છે તેમાં લઈ જવામાં આવશે સાથે જ ભક્તો સાધુ સંતો મહંતો ગૃહમંત્રી સહિતના મંત્રીઓ ધારાસભ્યો ઉપસ્થિત રહેશે અને ગંગા પૂજન છે તે સાબરમતી નદી કિનારે કરવામાં આવશે। સાબરમતી નદી કિનારે ગંગા પૂજન કર્યા બાદ 108 કળશમાં જળ ભરી અને ફરી ગાજતે વાજતે નિજ મંદિર આવશે અને નિજ મંદિરમાં ભગવાનનો મહાભિષેક કરવામાં આવશે। 108 કળશમાં જે જળ હશે તેનાથી અભિષેક કરાશે અને ત્યારબાદ જે ગજવેશ ગજવેશ એટલે કે ખૂબ જ આખા વર્ષ દરમિયાન એક જ વખત ભગવાનને ગજવેશના શણગાર કરવામાં આવતો હોય છે અને વર્ષમાં એક જ વખત ભક્તોને ભગવાન જગન્નાથમાં ગજવેશના દર્શન છે તે થતા હોય છે। એટલે કે દર્શન કર્યા બાદ શણગાર કરવામાં આવશે અને શણગાર કર્યા બાદ મહાઆરતી કરવામાં આવતી હોય છે। મહાઆરતીમાં પણ ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો જોડાશે યજમાનો જોડાશે સાધુ સંતો હશે અને જે પછી ત્યારબાદની જે વિધિ હોય છે મહાપ્રસાદની મહાપ્રસાદ લીધા બાદ ભગવાન છે જગન્નાથ પોતાના મોસાળ એટલે કે સરસપુર જશે અને સરસપુરમાં 15 દિવસ છે તે રોકાશે અને ત્યારબાદ જ્યારે ભગવાન પરત ફરતા હોય છે ત્યારે તેમની આંખો આવી જાય છે અને ત્યારબાદ નેત્રોત્સવ વિધિ હોય છે એટલે કે રથયાત્રાની જે નીકળે તે પહેલાંની એક પછી એક વિધિ છે ને તેની શરૂઆત છે તે કરવામાં આવી રહી છે। અખાત્રીજના દિવસે જ ખાસ કરીને વિધિની શરૂઆત છે તૈયારીઓની તે કરી દેવામાં આવતી હોય છે। આપને બતાવવા માંગીશ કે આખો મંદિર પરિસરમાં અત્યારે છે તૈયારીઓ ચાલી રહી છે લોકો આવી રહ્યા છે પરંતુ આ વખતની જડયાત્રા છે તે ખૂબ જ ધામધૂમથી ઉજવવા માટે પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત લગાવી દેવામાં આવ્યો છે કે સુરક્ષામાં કોઈ જ ખામી ન આવે તે માટેનું આપ જોઈ શકો છો કે મંદિર પરિસર બહાર પણ ખૂબ જ મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે। એટલે કે ભક્તો અહીંથી જ્યારે પણ 8 વાગ્યાની આસપાસનો સમય હતો કે 8 વાગે છે તે ભગવાન જગન્નાથની અહીંથી જળયાત્રા છે તે નીકળશે અને જળયાત્રા નીકળ્યા બાદ 9 કલાકે ગંગા પૂજન વિધિ છે તે શરૂ થશે તેમાં પણ ગૃહમંત્રી છે તે ઉપસ્થિત રહેશે ધારાસભ્યો ઉપસ્થિત રહેશે એટલે આખો માહોલ છે તે ખૂબ જ જોવા મળી રહ્યો છે કારણ કે પોલીસનો બંદોબસ્ત છે કોઈ ઘટના ન અનિચ્છનીય ઘટના ન બને ભગવાનની જળયાત્રા છે શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાશે કારણ કે 2 વર્ષમાં નથી જોડાયા એટલે ભક્તોને પણ એવું હતું કે ભગવાન જગન્નાથની જે પણ વિધિ હોય તેમાં તેઓ જોડાય અને તેઓનો લાવો લે એટલે કે એક પછી એક વિધિ છે તેની શરૂઆત થશે આ રથ જળયાત્રા નીકળ્યા બાદ ગંગા પૂજન અને ગંગા પૂજન પછી પરત નિજ મંદિર પહોંચશે અભિષેક થશે અભિષેક બાદ ગજવેશના દર્શન થશે અને ત્યારબાદ મહાપ્રસાદની આટલી વિધિ છે આજે આજના દિવસે કરવામાં આવશે અને ત્યારબાદ ભગવાન જગન્નાથ છે તે મોસાળ જશે। જી વિભુ આભાર માહિતી આપવા માટે। તો ખાસ જળયાત્રાની જે તમામ તૈયારીઓ છે એ અંતિમ તબક્કામાં છે આપ જોઈ શકો છો કે જે 108 કળશ છે એ આપ અહીંયા જોઈ શકો છો અને આ કળશમાં પાણી ભરીને લાવવામાં આવશે અને આ જળયાત્રા દરમિયાન જે કળશમાં પાણી હશે એક પાણીથી ભગવાનનો જળાભિષેક થશે અને ત્યારબાદ ગજવેશ ધારણ કરી અને ભગવાનની મહાઆરતી થશે ભગવાનના ગજવેશ પહેરાવવામાં આવશે અને તેના દર્શન લેવા માટે પણ મોટી સંખ્યામાં ભક્તો આવશે। તો 108 કળશમાં જળ ભરીને જ્યાંથી લાવવામાં આવશે એ ભૂદરના આરેથી સંવાદદાતા દીપિકા ખુમાણ મારી સાથે જોડાયા છે। દીપિકા, હાલ ભૂદરના આરે જળયાત્રા 1 કલાકમાં પહોંચી જશે તો ત્યાં કેવો માહોલ છે કેવી પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે? બિલકુલ પંકજ, અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળતી હોય છે પરંતુ આજે એ દિવસ છે જેઠ પૂનમનો દિવસ છે કે જ્યારે આજે ભગવાનની જળયાત્રા થશે અને ભગવાનની જળયાત્રામાં
सोमनाथ भूदरनारे साबरमती नदी ने किनारे जे पानी छे ते पानी लेवामां आवशे। हुं आपने दृश्यमां बतावी दउं, मारी पाछळ आप जोई रह्या छो के समग्र तैयारीओ थई चूकी छे अने तैयारीओना भागरूपे तमाम यजमान ज्यां बिराजशे ते जग्या पण आप जोई रह्या छो। आ ए जग्या छे के ज्यां 108 कळशमां अभिषेक जे भगवानने करवामां आवे छे, जळाभिषेक, તેનું પાણી લેવામાં આવશે અને તે પૂર્વે પૂજા કરવામાં આવશે। પૂજાની સમગ્ર સામગ્રી અહીંયા આવી ગઈ છે, તૈયારીઓ થઈ ગઈ છે અને બસ હવે ઘડીઓ ગણાઈ રહી છે કે જળયાત્રા નિમિત્તે ક્યારે ભગવાન છે સાથે જે તમામ પ્રકારની સુવિધાઓ છે તે અહીં ગોઠવી દેવામાં આવી છે અને ભગવાન જ્યારે મંદિરથી નીકળશે અને 108 કળશ હશે તેમાં અને તેની સાથે ધજા પતાકા હશે। તો 108 કળશ એટલે કહેવામાં આવે છે કે 108 મણકા છે તે મુજબ ખાસ કરીને મોક્ષ છે તે મળે છે 108 મળકા દ્વારા અને તેને કારણે 108 કળશની અંદર ભગવાનને સોમનાથ નદીના પાણીથી જળાભિષેક કરવામાં આવે છે। આજે જે પ્રકારે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, અહીં ગૃહમંત્રી પણ આવવાના છે અને તે પ્રકારની તમામ તૈયારીઓ અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે। સોમનાથ ભૂદરના નારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીં સમગ્ર જળયાત્રા દરમિયાન ગૃહ રાજ્યપ્રધાન આવશે અને સોમનાથ ભૂદરનારેથી ખાસ કરીને મંદિરના ટ્રસ્ટી છે મહેન્દ્ર ઝા અને દિલીપદાસજી મહારાજ તેઓ પણ આવશે અને જળયાત્રામાં 1 કલાકની અંદર જળયાત્રા છે અહીં પહોંચી જશે અને તે પૂર્વે સમગ્ર તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે। પંકજ જી, દીપિકા આભાર સમગ્ર માહિતી આપવા માટે। તો ભગવાનની જળયાત્રા પહેલાંની તમામ તૈયારીઓ અમે આપને બતાવી રહ્યા છીએ ભૂદરના કિનારેથી કે જ્યાંથી 108 કળશ જળ ભરીને લાવવામાં આવનાર છે એ જગ્યાએ પણ તમામ પ્રકારની તૈયારીઓ પૂરી થઈ ચૂકી છે। તો બીજી તરફ મંદિરમાં ગર્ભગૃહમાં પણ તમામ તૈયારીઓ છે, કારણ કે ભગવાન જ્યારે જળયાત્રાથી ભગવાનની જ્યારે જળયાત્રા પરત ફરે છે ત્યારે નિજ મંદિરે ભગવાનનો જળાભિષેક થાય છે, ગજવેશ ભગવાનને પહેરાવવામાં આવે છે, એનો શણગાર થાય છે, ત્યારબાદ એમની મહાઆરતી થાય છે, તો તેની પણ તૈયારી ગર્ભગૃહમાં અત્યારે કરવામાં આવી રહી છે। અને બીજી તસવીર એવી આપને બતાવી રહ્યા છે કે જ્યાં સુરક્ષાની પણ ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે, 3-3 લાઈવ તસવીરો આપને બતાવી રહ્યા છીએ। એક પહેલી તસવીર છે કે જે ભૂદરના કિનારે સાબરમતી નદીથી જે 108 કળશમાં જળ ભરીને લાવવામાં આવનાર છે તે જગ્યાએ પણ જે વ્યવસ્થા છે એ આપ જોઈ શકો છો લાઈવ દ્રશ્યોમાં। બીજી તસવીરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે, કારણ કે જળયાત્રામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત અમદાવાદના અનેક નગરજનો, શહેરીજનો અને ભક્તજનો પણ જોડાવાના છે, એટલે કોઈ પણ સુરક્ષામાં ચૂક ન રહી જાય એ માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત તૈનાત કરવામાં આવેલો છે। તો ત્રીજી તસવીર મંદિરના ગર્ભગૃહથી લાઈવ જોઈ રહ્યા છો આપ, જ્યાં ભગવાનનો અત્યારે તમામ પ્રકારનો જે શણગાર છે એ થઈ રહ્યો છે। જ્યારે આ જળયાત્રા જે કળશમાં પાણી લઈને અહીંયા પહોંચશે ત્યારે ભગવાનનો જળાભિષેક કરવામાં આવશે, ત્યારે એ પહેલાંની તૈયારી ગર્ભગૃહ ખાતે અત્યારે થઈ રહી છે જે આપ જોઈ રહ્યા છો। મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ પણ જોઈ શકાય છે કે તેઓ પણ અત્યારે તમામ તૈયારીઓમાં લાગેલા છે। તો ભક્તજનો માટે આ વખતે અનેરો અવસર એટલા માટે છે, કારણ કે છેલ્લા 2 વર્ષથી રથયાત્રા યોજાઈ ન હતી કોરોના કાળના કારણે, અને આ વખતે રથયાત્રા પણ યોજાવાની છે અને જળયાત્રા પણ રંગે ચંગે આજે નીકળી રહી છે, ત્યારે ભક્તોમાં એક અનેરો ઉત્સાહ છે। 108 કળશમાં જળ ભરીને આજે મંદિરમાં લાવવામાં આવશે। વાત કરીશું હવે વરસાદની, રાજ્યના 23 જિલ્લામાં વરસાદની આગાહી છે, આજે 23 જિલ્લામાં પડી શકે છે વરસાદ। સૌરાષ્ટ્રના તમામ જિલ્લા માટે આગાહી, બનાસકાંઠા, સાબરકાંઠામાં આગાહી કરાઈ છે, મહેસાણા, ગાંધીનગરમાં પણ આગાહી છે, અમદાવાદ, આણંદમાં પણ પડી શકે છે વરસાદ, વડોદરા, સુરત અને ડાંગમાં પણ આગાહી કરાઈ છે, તાપી, નવસારી અને વલસાડમાં વરસાદની સંભાવના છે। તો આજે ક્યાં વરસાદ પડી શકે છે, ક્યાં વરસાદની સંભાવના છે તેની પર જો વાત કરીએ તો આ લોકેશન્સ આપ જે જોઈ રહ્યા છો એ તમામ વિસ્તારોમાં આજે વરસાદની સંભાવના છે। સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, આણંદ અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારો, જેમાં સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ અને ભાવનગર, એ જ રીતે દ્વારકા, જામનગર, પોરબંદરમાં પણ વરસાદની સંભાવના છે। તો દક્ષિણ ગુજરાતમાં સુરત છે, નવસારી છે, વલસાડ છે, તાપી છે, ડાંગ છે, આ તમામ વિસ્તારોમાં વરસાદની આજે સંભાવના છે અને હજુ પણ 5 દિવસ વરસાદની આગાહી રહેશે, કારણ કે વિધિવત ચોમાસું ગુજરાતમાં પ્રવેશી ગયું છે અને હવે વરસાદની પૂરી સંભાવના।
नवसारी में सदियोंथी वसेला पारसी समुदायना लोको के जेओए वर्षोथी पोतानी रूढ़ीओ अने परंपरा जाळवी राखी छे। चोमासामां वरसाद सारो वरसे ते माटे तेओ दर वर्षे एक रिवाज ने अनुसरे छे। तमे वरसाद ने बोलावा माटे आवरे वरसाद अनेक वार सांभळ्यो हशे, परंतु क्यारे आ सांभळ्यो छे खरू? नवसारी शहर में वसता अने पोतानी परंपराओं ने जाळवी राखता पारसी समाज 60 वर्षथी पण वधु समयथी चाली आवती परंपरा ने टकावा माटे प्रयत्नो करी रह्या छे। चोमासु नजीक छे अने समग्र चोमासानी ऋतु दरमियान खेती माटे अने अन्य जीवो माटे जरूरी पाणी वरसाद रूपे वर्ते तेवी प्रार्थना साथे पारसी समाजना युवानो पारसी घरोमांथी खीचड़ी बनावानो सामान उघरावीने सामूहिक भोजन करे छे। पारसी समाजना लोको पोताना घरमांथी तेल दाळ चोखा અને અન્ય શાકભાજી યુવાનોને આપે છે અને યુવાનો વરસાદની વિનવણીનું આ ગીત ગાતા ગાતા પારસી શેરીઓમાં ફરે છે અને ખીચડીની સામગ્રી ભેગી કરે છે। વર્ષોથી ચાલી આવતી પરંપરાને આજે પણ આ યુવાનો ટકાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે। આજનો એક ખાસ દિવસની ઉજવણી વર્ષોથી કરતા આવેલા છે। પારસીઓ ઘરે ઘરે જાય છે, લોકોને ત્યાંથી ઉઘરાણી કરે છે અનાજની, અને એ અનાજને ભેગું કરે છે। પારસી સમાજના યુવાનો પારસી શેરીઓમાં ફરીને વરસાદના વખાણ કરતા ગીતો ગાય છે અને સમગ્ર ચોમાસાની ઋતુ દરમિયાન જરૂરી વરસાદ વરસે તેવી પ્રાર્થના કરે છે। ભેગું કરેલું ખીરું પારસી યુવાનો તેમજ અગ્રણીઓ ભેગા મળીને જમે છે અને સમગ્ર વિશ્વનું ભલું થાય તેવી પ્રાર્થના કરે છે। પારસીઓ એક ફેસ્ટિવલ તરીકે ઉજવતા હોય છે અને એ પારસીઓ બધા ભેગા મળી અને બધે ઘરે ઘરે જઈને સીધું ઉઘરાવતા હોય અને એમાંથી જાતે રસોઈ બનાવે અને પહેલાં મૂંગા પશુ પક્ષીઓને આપતા હોય અને પછી પોતે પણ એનો આરોગતા હોય છે। તો પારસી ધર્મની માન્યતા પ્રમાણે બમન માસની શરૂઆતની સાથે પારસીઓ માંસાહારી ભોજનનો ત્યાગ કરે છે અને પોતાના પૂર્વજોને મોક્ષ મળે તેના માટે એક મહિના સુધી ભગવાનના સાનિધ્યમાં રહીને પ્રાર્થના કરે છે। આ બમન માસનું પારસી સમાજના લોકો માટે અનેરું મહત્વ રહેલું છે। ભાવિન પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, નવસારી। આગળ વધુ સમાચારો પર નજર કરીશું, હાલ રોકાઈશું એક બ્રેક માટે। વેલકમ બેક। કોરોનાને કારણે સરકારની ચિંતા વધી ગઈ છે। કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ બેઠક કરી દેશના તમામ આરોગ્ય મંત્રીઓ સાથે બેઠક કરી છે અને ફરી રસીકરણ અભિયાન શરૂ કરવા પર ભાર મૂક્યો છે। જે બાકી રહ્યા હોય તેમને રસી આપવા પર ભાર મૂક્યો છે। સ્કૂલો ખુલી ગઈ છે, બાળકોના રસીકરણની પણ સૂચના આપવામાં આવી છે। પ્રિકોશન ડોઝ પણ લેવાય તે અંગે સૂચના અપાઈ છે। માસ્ક પહેરવા પર આરોગ્યમંત્રીએ નિવેદન આપ્યું છે। માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સ આ ગાઈડલાઈન દૂર નથી કરવામાં આવી। કેસ ઘટતા આપણે જ માસ્ક દૂર કરી દીધું, જરૂર પડે ધીમે ધીમે પગલાં લેવામાં આવશે। જે લોકો વેક્સિનેશનમાં બાકી રહી ગયા છે, બીજો ડોઝ હોય પહેલો ડોઝ હોય, તો એ લોકોને આઈડેન્ટિફાઈ કરી એમના ઘર સુધી જઈ અને એનું વેક્સિનેશન કરાવી દેવું અને 12થી તે 18 વર્ષના 17 વર્ષના જે કિશોરોની અંદર જે વેક્સિનેશન કરાવવાનું છે, હવે સ્કૂલો ખુલી રહી છે તો એવા સમય દરમિયાન પણ વધુમાં વધુ વેક્સિનેશન કરી આપણા બાળકોને બચાવવાનો વિષય હોય અને સાથે સાથે જે લોકો બાકી રહી ગયા છે, એક પણ વ્યક્તિ બાકી ના રહી જાય એ પ્રકારના ડ્રાઈવ માટેની આજની આ મીટિંગ હતી। સ્કૂલો ચાલુ થઈ, શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ પણ થશે, એ દરમિયાન આપણે જેટલા વિદ્યાર્થીઓ જે બાકી રહી ગયા છે સ્કૂલની અંદર, એ બધા બાળકોના વેક્સિનેશન માટેનો વિશેષ ડ્રાઈવ કરી અને બધા જ બાળકોને આ વેક્સિનેશન 100% આપણે પહોંચાડી શકીએ। કેન્દ્ર સરકાર દ્વારા અથવા તો ગુજરાત સરકાર દ્વારા ક્યાંય એને રિમૂવ કરવામાં નથી આવ્યો અને એ ગાઈડલાઈન ચાલુ ને ચાલુ હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ આપણે બહુ બધાએ એને બહુ સહજતાથી સ્વીકારી લઈએ કે કોરોના ઓછો થઈ ગયો છે, ગયો છે, અને એ કોરોના એપ્રોપ્રિએટ જે બિહેવિયર હોવું જોઈએ
એમાંથી ક્યાંક ને ક્યાંક છટક્યા જરૂર પડે, ધીમે ધીમે જે સ્ટેપ લેવાના થશે, જે પગલાઓ લેવાના થશે એ રાજ્ય સરકાર ચોક્કસ લેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવશે ગુજરાત પ્રવાસે. પ્રધાનમંત્રી 17મી જૂને આવશે ગાંધીનગર. ગાંધીનગરમાં રાજભવન ખાતે 17મીએ રાત્રિ રોકાણ કરશે અને 18મીએ સવારે પાવાગઢના દર્શને જશે. 11:30 કલાકે પાવાગઢ નજીક મુલાકાત કરશે, જ્યારે 12:30 વાગે વડોદરા ખાતે જનમેદનીને સંબોધન કરશે. અલગ અલગ લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરશે. 8,907 જેટલી આવાસ યોજનાનું પણ લોકાર્પણ કરશે. આદિજાતિ જિલ્લાના તાલુકા સુધી વ્યાપ વધારી સગર્ભા બહેનો, ધાત્રી બહેનો માટે કુપોષણ યોજનાનું પણ લોન્ચિંગ કરશે. 16,369 કરોડના ખર્ચે લોકાર્પણ અને ખાતમુહૂર્ત માત્ર રેલવે વિભાગનું કરશે. અમદાવાદ બોટાદ સેક્શનની નવી ટ્રેનને ફ્લેગ ઓફ આપવામાં આવશે. સવારે 9:15 કલાકે તેઓ ત્યાં દર્શન કરશે. 11:30 કલાકે વિરાસત વન પાવાગઢની નજીક જે છે એમને પણ મુલાકાત લેવાનો ટેન્ટેટિવ પ્રોગ્રામ માનનીય વડાપ્રધાનશ્રીનો આવ્યો છે. ત્યારબાદ વડોદરા ખાતે 12:30 કલાકે ગુજરાત ગૌરવ અભિયાન, એ જનમેદનીને આદરણીય વડાપ્રધાનશ્રી સંબોધવાના છે. માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીશ્રી પણ એમાં ઉપસ્થિત રહેવાના છે. એ કાર્યક્રમને અલગ અલગ રીતે વણી લેવામાં આવ્યો છે. અલગ અલગ પ્રકારના લોકાર્પણ અને ખાતમુહૂર્તો એ પણ ત્યાં થવાના છે. સુરતના કડોદરામાં થઈ છે સનસનીખેજ લૂંટ. કડોદરા 4 રસ્તા ઉપર આવેલી ડિસ્ટ્રિક્ટ બેંકમાં ધોળે દિવસે તમંચાની અણીએ 7 લાખની લૂંટ થઈ ગઈ. કડોદરા ડિસ્ટ્રિક્ટ બેંકમાં ધોળે દિવસે લૂંટની આ ઘટના બની છે. કડોદરા 4 રસ્તા પર ભરચક વિસ્તારમાં આવેલ ડિસ્ટ્રિક્ટ બેંકમાંથી બંદૂકની અણીએ દિલધડક લૂંટ થઈ. ગ્રાહક બનીને આવેલા એક બુકાનીધારીએ 7 જેટલા કર્મચારીને બંધક બનાવીને લૂંટ ચલાવી બેંકમાંથી કેશિયર પાસેથી 7 લાખ રૂપિયાની લૂંટ લઈ લીધી અને તે ફરાર થયો. લૂંટારૂ પાસેથી નકલી બંદૂક હોવાની પણ પોલીસને શંકા છે. કડોદરા પોલીસે ઘટનાસ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. સુરતના કડોદરામાં આ સનસનીખેજ લૂંટ થઈ અને એ પણ દિન દહાડે. કડોદરા 4 રસ્તા પર આવેલી ડિસ્ટ્રિક્ટ બેંકમાં ધોળે દિવસે તમંચાની અણીએ 7 લાખ રૂપિયા લૂંટી લેવાયા. કડોદરા 4 રસ્તા પર ભરચક વિસ્તારમાં છે આ ડિસ્ટ્રિક્ટ બેંકની શાખા અને અહીંયા બંદૂકની અણીએ દિલધડક લૂંટ થઈ. એક વ્યક્તિ ગ્રાહક બનીને અહીંયા આવ્યો, બુકાનીધારી હતો અને 7 જેટલા કર્મચારીને બંધક બનાવીને લૂંટ ચલાવી. બપોરે અંદાજે 4:20 ના સુમારે એક વ્યક્તિ આવી અને હથિયાર જેવું કંઈક બતાવી મેનેજર તથા તમામ 3 એમની સાથેના સ્ટાફને બંધક બનાવી અને બેંકમાં રહેલ અંદાજે 7 લાખ જેટલી રોકડ રકમ જે કાઉન્ટર પર હતી એ લૂંટીને જતા રહેલ છે. તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. રજા આપશો. નમસ્કાર.